Hello friends, welcome to online lecture series. I am Prakash Vidja and now the start of subject 5.1, unit number 5, Harmonic Oscillator and Angular Momentum. જે હવે આપણે શોર્ટ ક્વેશ્ચન આપણે આગળના લેક્ચરમાં જોયા હતા વેવ ડેરિવેટિવ એન્ડ શ્રોડિંજર ઇક્વેશન માટેનું ક્વોન્ટમ મિકેનિક્સનું પાર્ટ 1 અને હવે આ ક્વોન્ટમ મિકેનિક્સનું પાર્ટ નંબર 2 છે. ઓકે, તો એમાં આપણે પહેલો ક્વેશ્ચન જોઈએ કે વોટ ઇઝ du upon dy for uy is equal to c0 plus c1y plus c2y square plus c3y ની ત્રણ ઘાત આવશે. અહીંયા થોડીક મારી મિસ્ટેક છે. c0 c1y c2y square c3y ક્યુબ આપણી અહીંયા મિસ્ટેક છે y ક્યુબ આવશે. ઓકે, અને પ્લસ એ આવશે c4y ની 4 ઘાત. એવું એક ઇક્વેશન આપેલું છે. એમાં તમારે du upon dy ની વેલ્યુ શું થશે તો માત્ર વિકલન કરવાનું છે. કેનું? આપેલા ફંક્શન u નું y ની સાપેક્ષે વિકલન કરી નાખો તો પહેલું ટર્મ શું થઈ જાય 0, c1y y એટલે 1 તો c1, પછી c2y ક્યુબ નું 2 આગળ આવી જશે તો 2 c2y ને -1 એટલે કે એક જ વાત વધશે. 3 ઘાત છે તો 3 c3y સ્ક્વેર 4c4y ક્યુબ. આ રીતે તમને મળશે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ કે વોટ ઇઝ કોલ્ડ ધ ફોર્મ્યુલા d square u upon dy square minus 2y du upon dy plus lambda minus 1u is equal to 0. તો આ ઇક્વેશન ને કયા નામે ઓળખાય છે તો કે આવશે આન્સરમાં હર્મિટ ઇક્વેશન્સ. વોટ ઇઝ ધ ગ્રાઉન્ડ સ્ટેટ એનર્જી ઓફ અ હાર્મોનિક ઓસિલેટર? કે હાર્મોનિક ઓસિલેટર માટેની ગ્રાઉન્ડ સ્ટેટ એનર્જી શું હતી તો E0, 0 એટલે ગ્રાઉન્ડ એટલે કે ઇનિશિયલ પોઝિશન છે, ઇઝ ઇક્વલ ટુ 1 upon 2 h cut omega, where omega is angular frequency આપેલી છે. Next question કે if the coefficient of each power of y must vanish separately in expression કે summation n is equal to 0 in bracket n plus 1 in n plus 2 into cn plus 2 minus 2n plus 1 minus lambda into cn bracket over y raised to n is equal to 0, then cn plus 2 ક્વેશ્ચન માર્ક્સ આપેલો છે કે શું થશે કે આપેલું ઇક્વેશન છે એમાં cn plus 2 જે અચળાંક છે એની વેલ્યુ શું થશે તો cn plus 2 ની વેલ્યુ થશે કે cn plus 2 is equal to 2n plus 1 minus lambda upon n plus 1 into n plus 2 જે આપેલી અચળાંકની વેલ્યુ છે. fill up the blank. Lz એન્ગ્યુલર મોમેન્ટમ z ડાયરેક્શન માટેનું આપેલું છે. જો આપણે એનું ક્વેશ્ચન હતું ને એન્ગ્યુલર મોમેન્ટમનો છેલ્લે જોયું એમાં Lx પૂછાય અથવા Ly પૂછાય અથવા Lz પૂછાય. એમ માત્ર તમને Lz લખેલું છે, તમારે Lx Ly પણ જોઈ લેવા અને ટોટલ એન્ગ્યુલર મોમેન્ટમનું ઇક્વેશન પણ જોઈ લેવું. આ ચારમાંથી કોઈ પણ એક નીકળી શકે. અહીંયા માત્ર મેં એક જ લીખી દઉં કે Lz is equal to minus ih cut fill the blank આપેલો છે તો ખાલી જગ્યામાં શું આવશે ડેલ અપોન ડેલ ફાઈ અથવા તમે ડેલ્ટા પણ લખી શકો 3 ડાયમેન્શન માટે. ઓકે, પણ Lz માં નહીં, ટોટલ L પૂછે તો અહીંયા તો L ડેલ અપોન ડેલ ફાઈ જ આવશે. વોટ ઇઝ અહીંયા મિસ્ટેક છે y upon x સ્ક્વેર આવશે. વોટ ઇઝ માઇનસ y upon x સ્ક્વેર if y upon x is equal to tan phi આપેલા હોય ત્યારે કે y upon x સ્ક્વેર ની વેલ્યુ શું થશે કે જ્યારે તમને કન્ડિશન આપી છે y ના છેદમાં x is equal to tan phi આપેલા હોય ત્યારે તો શું થશે sec square phi into del phi upon del x. ઓકે, આમાં જો મિસ્ટેક છે y સ્ક્વેર ન જાવ તો માઇનસ y upon x સ્ક્વેર અને y upon x તમને tan phi આપેલા હોય તો એની વેલ્યુ શું થશે માઇનસ y upon x સ્ક્વેર ની sec વર્ગ phi into del phi upon del x થશે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન કે વોટ ઇઝ ધ સોલ્યુશન ઓફ માઇનસ h કટ સ્ક્વેર અપોન 2m ઇન્ટુ ડેલ સ્ક્વેર્સ. અહીંયા cm એટલે સેન્ટીમીટર નથી, સેન્ટર ઓફ માસ છે. ઓકે, સેન્ટર ઓફ માસ ઇન્ટુ સાઈ cm એટલે કે સેન્ટર ઓફ માસ ઇઝ ઇક્વલ ટુ e ડેશ સાઈ સેન્ટર ઓફ માસ. તો શું થશે એનું ઇક્વેશન e ડેશ સાઈ ઓફ સેન્ટર ઓફ માસનું તો સાઈ સેન્ટર ઓફ માસ capital X capital Y capital Z is equal to e raised to I upon h cut p of x into x, p of y
into y plus p of z into z. Next, in two body problem, the equation minus h cut square upon 2f to mu del square reduce psi reduce is equal to it is reduce what psi reduce describe. So psi reduce describe the internal motion of the particle. ત્યારબાદ નેક્સ્ટ ટાઈપ પૂછે which way a cat vector symbolize. કે cat vector નો સિમ્બોલ શું થાય તો કે આ રીતે cat vector નો સિમ્બોલ થશે અને બે વેક્ટર નું પૂછ્યું હોય તો શું થશે આ રીતે સિમ્બોલ થશે. ઓકે એટલે બે ભેગા કરીને શું બની જાય બ્રેકેટ સિમ્બોલ થઈ જાય. રેડી. ત્યારબાદ હવે આપણે જોઈએ કે when in bracket a અને a વેક્ટર become greater than 0 ક્યારે a અને a વેક્ટર છે 0 થશે ઇન બ્રેકેટમાં. તો કન્ડિશન આપેલી છે કે જો cat વેક્ટર a equal to 0 હોય એન્ડ a વેક્ટર a બ્રેકેટમાં આપેલો હોય ઇઝ ઇક્વલ ટુ 1 હોય ત્યારે a અને a બીકમ ગ્રેટર ધેન 0 કરતાં મોટા થશે અથવા cat વેક્ટર a છે નોર્મલાઇઝ હોય ત્યારે એના 0 કરતાં મોટા થશે. ઓકે. વોટ ઇઝ ધ હેમિલ્ટોનિયન ફોર અ લિનિયર હાર્મોનિક ઓસિલેટર. તો આપણે ક્વેશ્ચનમાં પણ જોયું હતું હેમિલ્ટોનિયનનું લિનિયર હાર્મોનિક મોશનનું ઇક્વેશન શું થશે કે h ઇઝ ઇક્વલ ટુ p સ્ક્વેર અપોન 2m પ્લસ 1/2m ઓમેગા સ્ક્વેર x સ્ક્વેર જે છે હેમિલ્ટોનિયનનું લિનિયર હાર્મોનિક ઓસિલેટરનું ઇક્વેશન. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન વોટ ઇઝ ધ ગ્રાઉન્ડ સ્ટેટ એનર્જી ઓફ હાર્મોનિક ઓસિલેટર. તો ગ્રાઉન્ડ સ્ટેટ એનર્જી માટેનું આપ્યું છે ઇક્વેશન કે n ઇઝ ઇક્વલ ટુ n પ્લસ 1/2 h ઓમેગા જે ગ્રાઉન્ડ સ્ટેટ એનર્જીનું ઇક્વેશન આપેલું છે. ઓકે. તો અહીંયા આપણો 501 નામનો સબ્જેક્ટ એના બધા જ પ્રકારના ક્વેશ્ચનો આપણે જોયા છે અને અહીંયા આપણો 501 સબ્જેક્ટ આપણે પૂરો થાય છે. ઓકે. સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય video.